हम श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सगणललिता सेविताकान्विता च नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात् देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौरा भक्तवृंदा हरे कृष्ण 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 हरे राम हरे राम राम हरि हरे हरे कृष्ण। श्रीला प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सारे भक्तों ने श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 8મો અધ્યાય, જેનું નામ છે આપણે અક્ષર બ્રહ્મ યોગ અથવા તો ભગવત પ્રાપ્તિ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવશે. સૌપ્રથમ અર્જુન પ્રશ્ન પૂછે છે. ઓકે, કઈ પ્રોબ્લેમ નહીં વિશ્વા માતાજી. આઈ હોપ આપની એક્ઝામ સારી ગઈ હશે. ઓકે ઓકે તો આમાં આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવશે. સૌપ્રથમ પહેલા અર્જુન 8 પ્રશ્ન પૂછે છે, જે આપણે 7મા અધ્યાયના 29 અને 30મા શ્લોકમાં જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે એના સંદર્ભમાં અર્જુન 8 પ્રશ્ન પૂછે છે. અને એ 8 પ્રશ્નના જવાબ રૂપીમાં જે અંતિમ પ્રશ્ન છે કે બી મરતી વેળા બી આપણે કેવી રીતે ભગવાનને યાદ કરી શકીએ અને કેવી રીતે જો એવી રીતે યાદ કરીએ તો આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. એ 8 પ્રશ્નમાંથી જે છેલ્લો પ્રશ્ન છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે આપણને આ અધ્યાયમાં સમજાવે છે. સાથે સાથે બાકી પ્રશ્નોના બી જવાબ આપે છે આપણે. અને એ છેલ્લો જે પ્રશ્ન હતો અને એનો ઉત્તર આપણા માટે બહુ મહત્વનો છે. એના ઉપર જ આપણે આખો અધ્યાય બેઝ થયેલો છે કે ભાઈ આપણે અંતકાળે પણ કેવી રીતે ભગવાનને આપણે પ્રાપ્ત કરી શકીએ, અથવા તો અંતકાળે પણ કેવી રીતે કેવળ ને કેવળ આપણે ભગવાનનું જો સ્મરણ કરતા હોઈએ પૂરી શ્રદ્ધાથી, પૂરી ભાવનાથી અને પૂરી આસ્થાથી, તો પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી શકીએ છીએ. ભલે આખી જિંદગી ગમે તે પ્રમાણે આપણે રહ્યા હોય તો, પણ એ કેટલું પોસિબલ છે, કેટલું પ્રેક્ટિકલ છે એ આપણે આ અધ્યાયમાં જાણશું. અને એના સંદર્ભમાં આપણે એક બે સ્ટોરી બી લેશું કે જેમાં આપણને જાણવા મળશે કે કેવી રીતે મરતી વખતે એમને લોકો સ્મરણ કરે છે, કેવા કેવા ભાવોનું સ્મરણ કરે છે, કેવી કેવી એની મનસ્થિતિ હોય છે, કેવી કેવી વિચારવાની પ્રક્રિયા હોય છે. એના બેઝ ઉપર જ એનો આવતો જન્મ નક્કી થાય છે. અને એના સંદર્ભમાં આપણે હજી એક બીજી સ્ટોરી બી લેશું કે કેવી રીતે મરતી વેળાએ ભગવાનનું સ્મરણ કરે છે તો કેવી રીતે એને મોક્ષ અને મુક્તિ પ્રાપ્તિ થઈ શકે છે. આ રીતે આપણે આ અધ્યાયમાં જાણશું. અધ્યાય નાનો છે થોડો, પણ બહુ અગત્યનો અધ્યાય છે. કારણ કે આપણે બધાને પણ જાણીએ છીએ કે મૃત્યુ ગમે ત્યારે આવી શકે. મૃત્યુ ઇઝ ઇનેવિટેબલ, એને આપણે કોઈ ટાળી શકતા નથી. પણ જ્યારે મૃત્યુ આવે એની પહેલા આપણે પોતાનું આપણે ભાતું કેવી રીતે બાંધવાનું, કેવી રીતે આપણે તૈયારી કરવાની, આપણે કોઈક નાનકડી જર્ની બી કરવી હોય છે, ટ્રાવેલિંગ કરવું હોય છે, તો આપણે કેટલી બધી તૈયારીઓ કરીએ છીએ. આપણે કેટલું બધું આપણું ભાતું ને બધું તૈયાર કરીએ છીએ. અને એમાં પણ જો માની લો કોઈકના આપણે લગ્ન પ્રસંગમાં જવું હોય તો આપણે એના એક એક ઓકેશન
ઓકેશન પ્રમાણે આપણે કપડાં ને બધું આપણે તૈયાર કરીએ છીએ ને એ પ્રમાણે આપણું બધું પેકિંગ ને બધું કરીએ છીએ. અને માની લો કોઈ આપણો પુત્ર કે પુત્રી વિદેશમાં રહેતો હોય અને એના ઘરે જવાનું હોય આપણે અને લાંબો વખત રહેવાનું હોય તો એના માટે તો આપણે 1-2 મહિનાથી આપણી તૈયારીઓને બધું ચાલે છે આપણે. તો આ બધી ચીજો માટે, ભૌતિક ચીજો માટે જો આપણે આપણી તૈયારીઓને આપણે આટલો બધો સમય આપણે એમાં આપતા હોઈએ તો આપણી જીવન માટે, આપણા જે આવતી ગતિ કેવી રીતે થવાની છે એના માટે આપણે કેમ તૈયાર નથી થતા, એના માટે આપણે સુસજ્જ કેમ નથી થતા અને એના માટે આપણે બધું આપણું ભાતું કેમ તૈયાર કરતા નથી કે આપણી આવતી ગતિ કેવી થાય, કેવી રીતે આપણે પોતાનું જીવન ગાળીએ છીએ. તો આ બધી ચીજના આપણને ઉકેલ અથવા આપણને આમાંથી રસ્તો મળશે કે કેવી રીતે હવે જાગ્યા ત્યારથી સવાર આપણે આપણી જિંદગીને ચેન્જ કરી શકીએ છીએ અને ભગવત પ્રાપ્તિ એટલે કે આપણો આવતો જન્મ આપણે કેવી રીતે સુધારી શકીએ છીએ. અને જો મોક્ષ અને મુક્તિ તરફ જો આપણે આગળ વધવાનું ઓર ને ઓર સરસ રીતે પ્રયાણ કરીએ તો કદાચ એ બી આપણને પ્રાપ્ત થઈ શકે છે. એ પણ આપણને આ અધ્યાયમાંથી જાણવા મળશે. તો ચાલો આપણે જાણીએ. સૌપ્રથમ પહેલા આપણે અર્જુનના 8 પ્રશ્નો છે એ લઈએ આપણે. તો પહેલા શ્લોકમાં અર્જુન આપણે 5 પ્રશ્નોની ઝડી વરસાવે છે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર અને કહે છે કે આ બધું મને સમજાવો. એટલે કે અર્જુને પૂછ્યા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, ત્રીજું સકામ કર્મ શું છે, ચોથો ભૌતિક જગત શું છે, પાંચમો તથા દેવતાઓ શું છે. એટલે કે આવી રીતે 5 પ્રશ્નો પૂછે છે અને પછી વિનયપૂર્વક કહે છે, કૃપા કરી આ બધું મને સમજાવો. અને હજી આગળ વધારતા કહે છે બીજા શ્લોકમાં, હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે, છઠ્ઠો પ્રશ્ન, અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે, સાતમો પ્રશ્ન, વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપણે કેવી રીતે જાણી શકીએ છીએ. આ છેલ્લો 8મો પ્રશ્ન પૂછે છે. એટલે કે આ 2 શ્લોક મળીને ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન 8 પ્રશ્ન પૂછે છે. જે પ્રશ્નનું ઉદ્ભવ સ્થાન આપણે જાણી શકીએ કે ભાઈ ગઈકાલે જે 7મો અધ્યાય લીધો આપણે જ્ઞાન વિજ્ઞાન યોગ, એના 29 અને 30માં છેલ્લા 2 શ્લોકના સંદર્ભમાં તમે જોજો આ બધા આપણે શબ્દો ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવેલા છે. એના સંદર્ભમાં પછી અર્જુન આ રીતે પ્રશ્ન પૂછે છે કે મને આ બધી ચીજો સમજાવો અને મને જણાવો. તો ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકથી જવાબ આપવાનું શરૂ કરે છે. અને હોઈ શકે કદાચ આ ભગવાન શ્રી કૃષ્ણ જે અર્જુને જે સિક્વન્સમાં પ્રશ્ન પૂછ્યા કદાચ આમ તેમ હોઈ શકે, પણ 8 પ્રશ્નનો જવાબ આપણે પહેલા લઈ લેશું, પછી એક ટેબ્યુલર ફોર્મમાં બી જાણશું આપણે કે ભગવાન શ્રી કૃષ્ણને દરેકે દરેક 8 પ્રશ્નનો કેવી રીતે જવાબ આપ્યો એ પ્રમાણે. તો ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે, પહેલાનો જવાબ. અને તેના નિત્ય સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મ કહેવાય છે. એટલે કે એનો સ્વભાવ શું છે, આપણે આધ્યાત્મિક કોને કહેવાય એ આપણને અહીંયા જણાવે છે. પછી જીવોના ભૌતિક શરીરને સંભવિત ગતિવિધિ કર્મ કહેવાય છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણ જે પેલા બધા જવાબ આપ્યા એ આપણે જવાબ જોઈ લઈએ, પછી એક ટેબ્યુલર ફોર્મમાં આપણે સરસ રીતે એને સમજી લઈશું કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધા પ્રશ્નોને જવાબ આપીને આપણને સમજાવે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 3 પ્રશ્નોનો જવાબ આપે છે. પછી આગળ હજી બધા કહે છે કે ચોથા શ્લોકમાં કહે છે, હે દેહધારીમાં શ્રેષ્ઠ, હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત એટલે કે ભૌતિક અભિવ્યક્તિ કહેવાય છે. ચોથા પ્રશ્નનો જવાબ આપે છે, સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોને જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. 5મા પ્રશ્નનો જવાબ આપે છે, અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. એવી રીતે કરીને 6 પ્રશ્નોના જવાબ આપે છે. અને બાકી 2 પ્રશ્નોના જવાબ ભગવાન શ્રી કૃષ્ણ અલગથી હજી એક શ્લોકમાં આપણને આપે છે. જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારા સ્મરણ કરીને તજે છે તે તરત મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. હવે જે ભગવાન શ્રી કૃષ્ણે 8 પ્રશ્નોનો જવાબ આપ્યા આપણે એક ટેબ્યુલર ફોર્મમાં જોઈ લઈએ અને પછી આપણે સમજી લઈએ. જો એના સંદર્ભમાં બી કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકશું. આપણે સૌપ્રથમ પહેલા અર્જુને પૂછ્યું કે બ્રહ્મ શું છે. તો ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે જીવ અવિનાશી જીવિત અસ્તિત્વ, એને ભગવાન શ્રી કૃષ્ણ એને બ્રહ્મ તરીકે વર્ણવે છે. એટલે કે આપણી અંદરમાં જે જીવ આત્મા જે છે એનું આપણે બીજું નામ રૂપે આપણે બ્રહ્મ તરીકે પણ આપણે જાણી શકીએ એવી રીતે. પછી આપણે એ આધ્યાત્મ એનો સ્વભાવ શું છે, એટલે કે આપણી અંદર જે જીવ છે, જે ભગવાનનો અંશ છે, આત્મારૂપી જે છે એનો સ્વભાવ શું છે. તો કે ભાઈ અધ્યાત્મ એટલે કે એનો સ્વભાવ શું છે, હંમેશા ભગવાનની ભક્તિ કરવી એ એનો નિત્ય સ્વભાવ છે. આપણે પણ શું છે એ આપણે જયારે ભગવાનથી વિખૂટા પડી જઈએ છીએ અને આ ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં આપણે પરોવાઈ જઈએ છીએ, એનાથી આપણે આકર્ષિત થઈએ છીએ શરીર સુખ અને આપણે કંઈક ને કંઈક ઇન્દ્રિય તૃપ્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ છીએ, ત્રિગુણી માયાના હેઠળમાં આવી જઈએ છીએ. એટલે કે એ આપણે જે આપણા
આધ્યાત્મિક જે સ્વભાવ છે જીવનો એ આપણે ભૂલાઈ જવાય છે. એના ઉપર આપણે શું આવરણ લાગી જાય છે, પડ જામી જાય છે અને આપણે ભૌતિક દુનિયાના મોહ માયા આકર્ષણમાં પડી જઈએ છીએ. અને એના લીધે આપણે પછી શું ભૌતિક શરીરને લીધે આપણે અલગ અલગ પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત થઈ જઈએ છીએ, અલગ અલગ આપણે ફળ મેળવવાની ઈચ્છા કેળવીએ છીએ. તો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સકામ કર્મ કહે છે. જે અર્જુનનો પ્રશ્ન હતો કે આ સકામ કર્મ શું છે એ, તો એ સકામ કર્મ કેવી રીતે થાય છે કે જ્યારે આપણે ભગવાનથી વિખૂટા પડી જઈએ છીએ અને ભૌતિક દુનિયાના મોહમાં આકર્ષિત થઈને એમાં કોઈક ને કોઈક કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને ફળ મેળવવાની ઈચ્છા કરીએ છીએ. એટલે એ થઈ ગયા આપણા સકામ કર્મ. એવી રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન પૂછે છે કે અધિભૂતા એટલે કે આ ભૌતિક પ્રકૃતિ શું છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલરેડી 7મા અધ્યાયમાં આપણે જાણ્યું કે ભાઈ કેવી રીતે આ ભૌતિક પ્રકૃતિનું બધાનું સર્જન ને બધું થયેલું છે. એટલે આપણને જ્યાં નેચર અથવા એન્વાયરમેન્ટ ને બધું જે દેખાય છે એ એક ભૌતિક પ્રકૃતિ જે છે, જેને ભગવાન શ્રી કૃષ્ણ ભૌતિક દુનિયા આપણે અથવા તો અધિભૂતા તરીકે વર્ણવે છે. પછી હવે અધિદેવ એટલે કે શું છે, એમાં અધિદેવ એટલે શું, દેવોથી બી અધિક એટલે માટે અધિદેવ કહેવાય. હવે દેવોથી બી અધિક એટલે શું કામે કહેવાય છે, કારણ કે શું છે, જેટલા બી દેવી દેવતાઓ જે છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે ઇન્ક્લુડિંગ એમાં સૂર્ય અને ચંદ્ર બી સામેલ થઈ જાય છે. બધા દેવી દેવતાઓ એમાં આવી જાય છે, એટલા માટે એને અધિદેવ કહેવાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અધિદેવતાની ડેફિનેશન આપે છે, જે અર્જુને પૃચ્છા કરી હતી પ્રમાણે. પછી કે છે કે પરમાત્મા એટલે કે અધિયજ્ઞ એટલે કે આપણા જે બધા આપણે માની લો આપણે આધ્યાત્મિક સ્વભાવ જાણી લીધો અને એ રીતે આપણે યજ્ઞમાં પ્રવૃત્ત થઈએ આપણે અને પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે આપણે આગળ વધીએ, તો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણા બધા યજ્ઞનો સ્વામી આપણે પરમાત્મા છે. અને એ પરમાત્મા ક્યાં રહે છે, તો કે ભાઈ અધિયજ્ઞ ક્યાં રહે છે, જે અર્જુનનો પ્રશ્ન હતો એ આપણા બધાના હૃદયમાં રહે છે. એટલે કે આપણા હૃદયમાં આત્મા અને પરમાત્મા બંનેનો વાસ છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. અને અંતમાં જેનો પ્રશ્ન હતો અર્જુનનો કે ભાઈ મૃત્યુ સમયે આપણે કેવી રીતે યાદ રાખીએ તો આપને પ્રાપ્ત થઈ શકે, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આજીવન યાદ રાખવાનો અભ્યાસ કરવો જોઈએ. હવે આ શ્લોક આપણે ફરીથી એકવાર જોઈ લઈએ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે. એટલે કે શું, કેવળ અને કેવળ એટલે કે ફક્ત અને ફક્ત અથવા ઓનલી એન્ડ ઓનલી. એટલે કે આવી રીતે જયારે આપણે માની લો કોઈ માણસ અંતિમ ઘડી ગણતો હોય અને ખબર હોય કે હવે થોડા ગમે તે ક્ષણમાં મારે મૃત્યુ આવશે અને મારી અંતિમ ક્ષણો હું ગણું છું, ત્યારે પણ જો પૂર્ણ રીતે પૂર્ણ પોતાના આપણે સ્વભાવથી, પૂર્ણ પ્રેમથી, પૂર્ણ લાગણીથી, આપણે પૂર્ણ આસ્થાથી અને સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક જો એકવાર સરસ રીતે બી જો ભગવાનનું નામ લે અને એ ટાઈમમાં એના મનમાં બીજા કોઈ વિચારો ન આવતા હોય, ફક્ત અને ફક્ત ખાલી ભગવાનનું નામ જ આવતું હોય, કોઈ ઈચ્છાઓ એના મનમાં ન રહેલી હોય કે મારે આ કરવું છે બાકી રહી ગયું, ઓલું બાકી રહી ગયું, ઓલાને આમ કરવું તો આને આમ થઈ ગયું, તો આવા કોઈ જાતના કોઈ વિચારો ન હોય, ખાલી એક સરસ રીતે પણ જો ભગવાનનું સ્મરણ કરે છે મરતી વખતે બી, તો પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે તરત મારી પ્રકૃતિને પામે છે. એટલે કે એને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે અને સાથે સાથે આપણને એ પણ એશ્યોરન્સ આપે છે કે એમાં લેશ માત્ર બી સંદેહ નથી. એટલે કે એક નાનકડો બી આપણે કહીએ ને 0.00001% બી એમાં કોઈ જાતનો ડાઉટ નથી. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એટલે લેશ માત્ર તરીકે સંદેહ નથી એવી રીતે વર્ણવીને આપણને અહીંયા સમજાવે છે. પણ હવે મને કહો, આવી રીતે પૂર્ણ શ્રદ્ધાથી, પૂર્ણ આસ્થાથી આપણે કેવી રીતે નામ લઈ શકીએ? આપણે મરતી વખતે આપણે કંઈક ને બધી મનમાં બધી ઈચ્છાઓ હોય છે. આના સંદર્ભમાં મને કોણ દાખલો આપશે કે ભાઈ જે આવી રીતે આપણે મરણ પામતી વખતે બી એના મનમાંથી, મુખમાંથી આપણે ભગવાનનું નામ નીકળે છે? હરે કૃષ્ણ. નામ ના લીધું હોય તો ક્યાંથી છેલ્લે સુધીને નામ આવે? જ્યારે પહેલેથી જ નામ લીધું હોય, નાનપણથી જ ભગવાનને કેળવ્યા હોય, તો છેલ્લે સુધી ભગવાન જ દેખાય ને. એક્ઝેક્ટલી માતાજી, આપણે આ જ થઈ શકે. પણ આપણા સામે પણ એવા કોઈક એક્ઝામ્પલ છે કે જ્યાં આવી રીતે ભગવાનના ભક્ત હતા અને એમણે ભગવાનનું નામ લીધેલું છે? આપણે તો કોણ મને કહેશે એક્ઝામ્પલ? અજામિલ. અજામિલ, બરાબર. ઓકે, એની સ્ટોરી બી આપણે આજે લેશું આ અધ્યાયમાં આપણે. હાજી, આ તો ચાલો આપણા શાસ્ત્રો ને પુરાણમાંથી રાવણ, બરોબર. ઓકે, જયારે રામ ભગવાન એમનો વધ કરે છે ત્યારે પોતે ભગવાનના દર્શન કરે છે અને એ રીતે ભગવાનની પ્રાપ્તિ થાય છે. રાવણને બી બરોબર છે. આ તો ચાલો આપણા શાસ્ત્રની બધામાંથી આપણે એક્ઝામ્પલ થઈ ગયા.
પણ એવું કોઈ હોઈ શકે કે ભાઈ જે આપણે નજીકના ભવિષ્યમાં જ આપણે નજીકના ભૂતકાળમાં જ આપણે એના બારામાં સાંભળ્યું હોય અને એના બારામાં આપણે જાણતા બી હોઈએ. ઘણા લોકો એવા જો ઉંમરના હોય તો કદાચ એની સાથે એને સમય બી ગાળ્યો હોય. કોણ છે એવા વ્યક્તિ? ગાંધીજી. જી હા જી, કોણ બોલ્યું? ઓકે જી, અક્ષય પ્રભુજી. ઓકે, ધન્યવાદ. હા જી, દીપિકા માતાજી, ગાંધીજી બરોબર છે આપનો જવાબ. તો હવે આપણે ગાંધીજીના જ એક્ઝામ્પલ થી આપણે આગળ વધીએ, કારણ કે આપણી સામે જેમ અહીંયા ભીષ્મ પિતામહની આપણે જે બાણશૈયા ઉપર હતા, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ એમને દર્શન આપે છે અને એમની સ્તુતિ ભગવાન ભીષ્મ સ્તુતિ આપણે ભાગવતમાં બહુ સરસ રીતે વર્ણવેલી છે. પ્રથમ સ્કંદના આપણે 8મા અધ્યાયમાં છે, આપણે 9મા અધ્યાયમાં આપણે કુંતીની સ્તુતિ છે અને હજી એવી રીતે બ્રહ્માજીની સ્તુતિ બી છે. આપણે આ 3 સ્તુતિ આપણે બહુ સરસ મજાની સ્તુતિ છે. આપણે ક્યારેક આપણને મોકો મળે તો વાંચો, બહુ સરસ છે આ રીતે. તો આ રીતે આપણે જેમ જોઈએ કે ભીષ્મ પિતામહ, જેમ બીજા આપણે એક્ઝામ્પલ આપ્યા અજામિલ, આપણે એવી જ રીતે આપણે ભરત રાજાની બી આ અધ્યાયમાં સ્ટોરી લેશું અને એવી જ રીતે બધા આપણે શાસ્ત્રો અને પુરાણમાં બધી સ્ટોરીઓ છે આપણે કે જે લોકો ભગવાનનું નામ લે છે ને ભગવાનને પ્રાપ્તિ કરી શકે છે. હવે જેમ આપણે અત્યારે રિસેન્ટલી એક્ઝામ્પલ લીધો ગાંધીજી, તો આપણે એના સંદર્ભમાં જોઈએ. પહેલા આપણે ગાંધીજી જે આપણા રાષ્ટ્રપિતા કહેવાય છે આપણે, અને એ ટાઈમમાં જયારે એમને નાથુરામ ગોડસે ગોળી મારે છે ત્યારે એમના મોંમાંથી પણ ખાલી ભગવાનનું નામ નીકળે છે. હે રામ, હે રામ. પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણનો જ એક અવતાર છે આપણે, તો એ રીતે હે રામ કરીને એમના મુખમાંથી નીકળે છે. કેમ એમના મનમાંથી બીજા કોઈ શબ્દો ન નીકળ્યા? આજે આપણે તો થોડી ઘણું માની લો કંઈક ભેગું કર્યું હશે ને કંઈક એવી બધામાં હશે ને અલગ અલગ બધું આપણે કર્યું હશે, તો આપણે પણ મરતી વખતે આપણને બધી કેટલી બધી ચિંતા હોય છે. આ બાકી રહી ગયું, ઓલું બાકી રહી ગયું, આમ રહી ગયું, તેમ રહી ગયું. તો એની જગ્યાએ તો રાષ્ટ્રપિતા, એમને શું આપણા કરતા ઓછી સમસ્યા હશે? આપણા કરતા ઓછું એને પ્રોબ્લેમ્સ હશે? અને એ પણ ત્યારે આપણને જયારે ભારત આપણને દેશને જસ્ટ આપણને આઝાદી મળી હતી, ભારત પાકિસ્તાનના ભાગલા થઈ ગયા હતા, કોને પ્રધાનમંત્રી બનાવવો એ બધી અટંબડાઓ બધી ચાલતી હતી. તો એના મનમાં તો કેટલી હતી, ભલે પોતે રાજકીયમાં સક્રિય રીતે પ્રવૃત્ત નહોતા પણ એક સલાહકાર તરીકે તો પ્રવૃત્ત હતા જ. તો દેશની ચિંતા લઈને એટલા કરોડો માણસોની ચિંતા એના મનમાં નહીં ચાલતી હશે કે શું થશે શું નહીં? હિન્દુ મુસ્લિમ ને એવું બધું ચાલતું હતું ત્યારે તેના મનમાં અલગ અલગ બધા પ્રશ્નો ને બધું નહીં હશે? બધી વિટંબડાઓ નહીં હશે? બધા અલગ અલગ એના મનમાં ખ્યાલો નહીં હશે શું? તેમ છતાં પણ એમના મનમાંથી શ્રી રામ નીકળે છે અને એવી રીતે એ આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીએ છીએ. તો હવે આપણે પણ આપણો એક્ઝામ્પલ લઈએ. આપણે પણ જો જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં સમજાવે છે, કેવળ અને કેવળ જો આપણે સરસ રીતે ભગવાનનું સ્મરણ કરીએ શરીર ત્યાગ કરતી વખતે, તો આપણે પણ ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે. પણ હવે આ કેટલું પ્રેક્ટિકલી પોસિબલ છે એ પણ આપણે જાણી લઈએ એક આપણે એના સ્ટોરી દ્વારા. તો અહીંયા આપણે એક મહાભારતમાંથી જ આપણે એક સ્ટોરી લેવામાં આવેલી છે, આપણે યક્ષની અને આપણે પાંડુપુત્રોની બધાની. જ્યારે એ લોકો વનવાસમાં હોય છે ત્યારે એ લોકોને પાણીની તરસ લાગે છે, ત્યારે એ લોકો કુવા પાસે પાણી પીવા જાય છે. ત્યાં યક્ષ જે છે એ એમને પૂછે છે કે પહેલા મારા પ્રશ્નનો જવાબ આપો, પછી હું તમને પાણી પીવા કહું. ત્યારે પછી એક કરીને જે પાંડુપુત્રના યુધિષ્ઠિર છોડીને બધા એક ભાઈઓ આવે છે. કોઈ એ લોકો એની પરવા કરતા નથી કે ભાઈ મારે તો પાણી પીવું છે, મારે પ્રશ્ન આપવાની શું જરૂર છે આપણે, એટલે કે એની અવગણના કરે છે અથવા એમની માન્ય નથી રાખતા વિનંતી, અને એવી રીતે એ લોકો પાણી પીવાનો પ્રયાસ કરે છે અને મૂર્છિત થઈ જાય છે અને આપણે મૂર્છિત અવસ્થામાં પડી જાય છે. હવે યુધિષ્ઠિર મહારાજ જયારે ઘણી વાર થઈ જાય છે, નથી જ આવતા કોઈ ભાઈઓ પાણી પીને, એટલે ત્યારે પોતે આવે છે અને પોતે તો ધર્મ રાજા છે. એવી જ રીતે પણ યક્ષ મહારાજ એમને પાછો પ્રશ્ન પૂછે છે કે ભાઈ તમે પેલા મારો પ્રશ્નનો જવાબ આપો, પછી હું આપને પાણી પીવા કહીશ, નહીં તો જેવી તમારા 4 ભાઈઓની અવસ્થા થઈ છે એવી રીતે તમે બી મૂર્છિત થઈ જશો. તો ધર્મ રાજા તો શું છે કે ભાઈ સરસ મજાની આપણે કહે છે કે ઠીક છે, હું મારો પ્રયાસ કરીશ, આ પ્રશ્ન પૂછો અને હું એનો પૂરેપૂરો સંતોષકારક જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ત્યારે પછી યક્ષ મહારાજ આવીને પ્રશ્ન પૂછે છે કે હજારો અને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે, પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. આ દુનિયાનો સૌથી અદ્ભુત વસ્તુ છે. આ આપણે યુધિષ્ઠિરનો જવાબ હતો. એની પેલા પ્રશ્ન શું હતો આપણે, તો યક્ષ જ આપણે યુધિષ્ઠિરને પ્રશ્ન પૂછે છે કે ભાઈ આ દુનિયાની સૌથી અચરજ પમારનારી અથવા તો સૌથી વધારે સરપ્રાઇઝિંગ થિંગ અથવા તો બધાને આશ્ચર્યચકિત થઈ જાય એવી ચીજ શું છે? એના સંદર્ભમાં યુધિષ્ઠિર મહારાજ આપણે ધર્મ રાજા તરીકે આ જવાબ આપે છે કે આપણે ડેફિનેટલી
હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે. ક્ષણ એટલે કે શું? આપણે સેકન્ડનો બી નાનો ભાગ, એટલે કે નેનો સેકન્ડ અથવા જેને આપણે ઇંગ્લિશમાં મોમેન્ટ તરીકે કહીએ. તો દરેક મોમેન્ટમાં આપણે આ આખા વિશ્વમાં અથવા તો આખા બધામાંથી કેટલાય જીવો મૃત્યુ પામતા હશે અને જન્મ બી પામતા હશે. એટલે કે જેવો આપણે આ ભૌતિક દુનિયામાં જન્મ લઈએ છીએ, આપણે ઓટોમેટિકલી છે ને એક લાઈનમાં આપણે ઉભા રહી જઈએ છીએ, એક કતારમાં આપણે ઉભા રહી જઈએ છીએ. અને એ કતાર શેની છે? આપણે લાઈન શેની છે? તો કે મૃત્યુની. બધાને મૃત્યુ તો કરવા જવાનું જ છે, મૃત્યુ પામવાનું જ છે અને મૃત્યુ થવાનું જ છે. અને એ આપણે કન્ટિન્યુઅસલી લાઈનમાં જ્યાં ઉભા છે ત્યાં આપણને પોતાને ખબર નથી હોતી કે એ લાઈનમાંથી આપણો નંબર ક્યારે આવશે. એવું નથી કે આપણી આગળ વાળો વયો ગયો એટલે પછી આપણો તરત નંબર છે. વચ્ચેથી પણ ક્યાંયથી પિકઅપ થઈને પણ એમાંથી આપણો નંબર આવી શકે છે. એટલે કે શું છે? એ કતારમાં આપણે ઉભા છીએ અને એમાં હજારો ને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુ પામે છે. પરંતુ એક મૂર્ખ વ્યક્તિ, એટલે કે આપણે મનુષ્ય, તેમ છતાં, એટલે કે મૃત્યુ આવવાનું છે જાણ્યા હોવા છતાં બી પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. એટલે જેમ સ્ટાર્ટિંગમાં જ આપણે કીધું ને કે ભાઈ આપણે આપણી જિંદગીમાં કેવું ભાતું બાંધીએ છીએ, આપણે એક નાનકડી મુસાફરી માટે બી આપણે કેટલી બધી તૈયારી કરીએ છીએ, તો આપણા મૃત્યુ માટે કેમ આપણે કોઈ તૈયારી નથી કરતા આપણે? અને એ રીતે આપણે, કારણ કે શું, આપણે હંમેશા શું છે, એક ટેન્ડન્સી થઈ ગઈ છે, હજી તો વાર છે ને, હજી તો આવશે ને ત્યારે દેખા જાયગા, ત્યારે કરશું ને ભગવાનની ભક્તિ, ત્યારે બધું થઈ જશે ને, ત્યારે આમ થઈ જશે ને. અરે ભાઈ, કોને ખબર છે ક્યારે મૃત્યુ આવી જવાનું છે? આપણે આવીને ઉભું રહેશે, આપણને કોઈ એક ક્ષણનો બી સમય નહીં મળે આપણે. એટલે કઈ આપણે શું છે, આપણી લાઈફમાં હંમેશા મૃત્યુને આપણે પાછળ ઠેલતા રહીએ છીએ. હજી વાર છે, આવશે ત્યાં દેખા જાયગા, બસ એવી રીતે. એટલે કે આપણે મૃત્યુ માટે તૈયાર થતા નથી. અને જો મૃત્યુ માટે તૈયાર ન થઈએ તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે કેવી રીતે નામ લઈ શકીએ, સ્મરણ કરી શકીએ? જે માતાજીએ કીધું ને કે આખી જિંદગી જો ન લીધું હોય તો મરતી વખતે આપણે ક્યાંથી લઈ શકીએ? તો એ ચીજ એકદમ બરોબર આપણને પણ એપ્લાય થાય છે કે ભાઈ આપણે ડેફિનેટલી કેવળ ને કેવળ ભગવાનનું સંપૂર્ણ શ્રદ્ધા અને ભાવનાથી પણ મરતી સમયે બી આપણે નામ લઈ શકતા નથી, કારણ કે આપણે મૃત્યુ માટે તૈયાર નથી. તો આ આપણે સંદર્ભમાં આપણે જાણીએ કે હવે આપણે મૃત્યુ માટેની જો આપણે તૈયારી કરીએ તો કેટલું સારું રહે આપણે. એટલે કે આ રીતે યક્ષ મહારાજ એનો જવાબ આપે છે, યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે યક્ષને, અને પછી ફરીથી એમના ભાઈઓને બધા મૂર્છિત અવસ્થામાંથી પુનઃજીવિત થાય છે. તો હવે આપણે છઠ્ઠા શ્લોકમાં જોઈએ કે હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે કે આગલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે કહી દીધું કે જો આવી રીતે સ્મરણ કરશે તો લેશ માત્ર સંદેહ વગર મને તરત જ પ્રાપ્ત થશે. પરંતુ એ થતું નથી. અને થાય છે શું? એટલે પછી અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છઠ્ઠા શ્લોકમાં આપણને સમજાવે છે કે જેવા જેવા ભાવોનું સ્મરણ કરે છે એવા ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. તો આના સંદર્ભમાં બી આપણે અહીંયા ભરત મહારાજની સ્ટોરી લઈ લઈએ. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. ઓકે, તો હવે આપણે ભરત મહારાજની સ્ટોરી લઈએ. આપણે ભરત મહારાજ જે આપણે બહુ સારા રાજા હતા, જેનાથી આપણે ભારત દેશનું નામ પડેલું છે ભારત તરીકે. એ ભરત રાજાની સ્ટોરી છે, કારણ કે આપણા શાસ્ત્રોમાં બી ભરત નામે ઘણા બધા થઈ ગયા. રામ લક્ષ્મણ ભરતમાં બી એક આપણે ભરત આવે છે, પણ એ ભરત મહારાજ અહીંયા નથી, આ બીજા ભરત મહારાજ છે આપણે. તો એ ભરત મહારાજ પછી પોતાના હિસાબે સરસ મજાનું રાજ્યને ચલાવતા હતા. અને એક સમય એવો આવે છે કે હવે એમને લાગે છે કે મારે હવે મારું મૃત્યુની તૈયારી કરવી જોઈએ, અને એવી રીતે પોતે રાજપાટ ને બધું છોડી અને આરામથી પોતે રાતના નીકળી જાય છે, કોઈને કીધા વગર. કારણ કે કે તો કોઈને જવા ન દે, કારણ કે એટલી સરસ રીતે બધી પ્રજા સુખી સંપન્ન બધી હતી એમના રાજ્યમાં. અને એ રીતે જંગલમાં જાય છે અને ભગવાનની સ્તુતિ કરવા માંડે છે. જેમ આપણી સામે ફોટો જોવો છો, યજ્ઞ ને બધું કરે છે અને એ રીતે ભગવાનની પ્રાર્થના કરવા માંડે છે અને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. હવે એમાં એક દિવસ થાય છે શું કે જેવી રીતે આપણી સામે યજ્ઞ કરતા હોય છે એ રીતે શું છે, એની સામે ઝરણું જાતું હોય છે. જેમ આપણે અહીંયા તમે જોશો ઝરણું જેવું છે આપણે. હવે એ ઝરણું વચ્ચેથી જાય છે અને આજુબાજુ આપણે વૃક્ષ અને ઝાડ ને બધું છે. તો એ અહીંયા બેઠા બેઠા યજ્ઞ કરતા હોય છે અને બધું એકદમ અનાયાસ થઈ જાય છે. એક હરણ જે છે આપણે દોડતું ભાગતું આવતું હોય છે, અને એની સુકામે ભાગતું હોય છે, કારણ કે એની પાછળ એક બીજું શિકારી પ્રાણી પડેલું હોય છે, જે આ હિરણનો શિકાર કરવાનો હોય છે. આપણે એ રીતે ભાગતું હોય છે. તો એ હિરણ પોતાનું જાન બચાવવા માટે આપણે માની લો અહીંયાથી લઈને સામે પાર કૂદે છે આપણે. પણ થાય છે શું, આપણે એ હિરણ ત્યારે પ્રેગ્નેન્ટ હતું અથવા તો આપણે ગર્ભસ્થ હતું. હવે એ જયારે ગર્ભસ્થ હતું, એક તો એનામાં ભય હતો, કારણ કે મૃત્યુનો ભય હતો, પોતાના મૃત્યુનો પણ ભય હતો, સાથે સાથે એના પેટમાં જે આપણે ગર્ભસ્થ બાળક હતું એનો પણ ભય હતો, કારણ કે એની પાછળ એક હિંસક પ્રાણી પડેલું હતું જે એનો શિકાર કરવા માંગતા હતા.
એટલે કે આવી રીતે જયારે કૂદે છે ત્યારે જેમ આપણે ઘણીવાર શું થાય છે, જેમ કે પ્રી મેચ્યોર ડિલિવરી કે એવું થઈ જાય ને, તો એવી રીતે કૂદવામાં જે એની અંદર બચ્ચું હતું એ બચ્ચું આ ઝરણામાં પડી જાય છે અને હિરણ સામે પાર કૂદી અને પછી ભાગવા માંડે છે. અને એ પણ ઘણું ઘાયલ હતું, કારણ કે એક તો પ્રી મેચ્યોર ડિલિવરી હતી, પ્લસ એના મનમાં બધો ભય હતો કે શું થશે, કેવી રીતે થશે, મારું બચ્ચું બી મરી જશે. એટલે કે એ આગળ જઈને એ ભયમાં જ મૃત્યુ પામે છે એ હિરણ. અને આ બધું જે થાય છે એ એકદમ ઇન્સ્ટન્ટ મોમેન્ટ, જેને કહીએ ને આપણે પલભરમાં બધું, આપણે આંખના પલકારામાં બધી ચીજ આપણે ભરત મહારાજની સામે થાય છે. હવે જયારે યજ્ઞ કરતા હતા ત્યારે જોવે છે કે ઝરણામાં બચ્ચું પડેલું છે, ત્યારે એ યજ્ઞમાંથી ઉભા થઈને ઝરણામાંથી બચ્ચાને ઉપાડે છે અને એની થોડી સાર સંભાળ લે છે. અને એવી રીતે એ બચ્ચું આસ્તે આસ્તે મોટું થાય છે અને ભરત મહારાજ બી એની સાર સંભાળમાં સારા એવા પ્રવૃત્ત થઈ જાય છે. હવે જયારે સાર સંભાળમાં લેવામાં પ્રવૃત્ત થઈ જાય છે ત્યારે એમનું જે લક્ષ્ય હતું કે જે અહીંયા ભગવાનની પ્રાપ્તિ માટે આવેલા હતા એ આસ્તે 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 ઓછું થઈ જાય છે. અને અહીંયા આપણે હિરણની એને મોહ માયા લાગી જાય છે. હિરણ મારું બચ્ચું છે, એને શું કર્યું, ખાધું પીધું, એને આમ કરવું, એને નવરાવવું, આ તે બધું કરીને એને એક હિરણની માયા લાગી જાય છે પોતાના બચ્ચાની જેમ. અને એ રીતે ભગવાનને પ્રાપ્ત કરવાના જે પ્રયાસો હતા એ આસ્તે આસ્તે ઓછા થઈ જાય છે. હવે એમાં એક દિવસ શું થાય છે કે ભાઈ હિરણ તો પ્રાણી છે, આપણે એને તો કેટલું ગમે આપણે માણસની બધાની સાથે, એનો પણ જે સ્વભાવ છે, જેમ આપણે જાણ્યા કે ભાઈ આપણે આત્માનો સ્વભાવ શું છે, તો કે ભગવાનની ભક્તિ, અધ્યાત્મ સ્વભાવ. એવી રીતે હિરણનો પણ આપણે જેમ હોય, જે પ્રમાણે હોય પ્રેત માયાના હિસાબે એ જંગલમાં જાય છે અને એ પ્રમાણે પ્રાણીઓને બધા સાથે રહેતું હોય. તો એવી રીતે એક દિવસ શું છે, એ હિરણને પાછું આવવામાં મોડું થઈ જાય છે અને સંધ્યાકાળ થઈ જાય છે અને રાત્રિ થઈ જાય છે. અને ત્યારે ભરત મહારાજ તો સાંજથી જ આપણે ટેન્શન અને ઓલામાં થાય છે કે ભાઈ હિરણ કેમ ન આવ્યું, હિરણનો પાછો કોઈ શિકાર કરી લીધો હશે કે નહીં, હિરણ મૃત્યુ પામ્યું હશે કે નહીં, હિરણ ઘાયલ થઈ ગયું હશે કે નહીં, હિરણ ખોવાઈ ગયું હશે કે નહીં, જંગલમાં રસ્તો ભૂલી ગયો હશે કે નહીં. એટલે કે આવા ને આવા અને આવા બધા એના મનમાં વિચારો આવે છે. તો એના ફળ સ્વરૂપે શું થાય છે કે પોતે અંધારી રાતમાં પછી આપણે હિરણને ગોતવા નીકળે છે. અને એ ગોતવા નીકળે છે ત્યારે જેમ કે અંધારું ને બધું હતું, જંગલ ને બધું હતું, તો એમાં ને એમાં જેનો ક્યાંક પગ અટકાઈ જાય છે પથરા કે ઓલામાં, અને એ ત્યાં ને ત્યાં આપણે પડી જાય છે અને એવી સ્થિતિમાં પડે છે કે એ જ ઘડીમાં એમનું ત્યાં મૃત્યુ થાય છે. તો હવે જયારે આ મૃત્યુ થાય છે ત્યારે એમના મનમાં કેવા વિચારો હતા, જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને, જે ભાવોનું સ્મરણ કરતા હોય એ પ્રમાણે એવો જ જન્મ એને પ્રાપ્ત થાય છે. તો આવી રીતે જયારે ભરત મહારાજના મનમાં કેવા ભાવો હતા, હિરણના બધા ભાવો હતા. હિરણ ક્યાં ગયું, હિરણ તો કોઈને ખાધું, કોઈ એને શિકાર કરી લીધો હશે કે નહીં, મૃત્યુ પામ્યું હશે કે નહીં. એટલે કે આવા ને આવા બધા વિચારો હતા. તો એના ફળ સ્વરૂપે એમનો આગલો જન્મ ભરત મહારાજનો હિરણ તરીકે થાય છે. પણ ડેફિનેટલી ભરત મહારાજ પુણ્ય આત્મા હતી, એમને પોતાના પૂર્વ જન્મ યાદ રહે છે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્વારા. અને એ રીતે જે એને ભોગવવાનું હતું એ હિરણના દેહમાં ભોગવે છે અને ફરીથી પાછો એનો જન્મ જળ ભરતના રૂપમાં થાય છે, મનુષ્યના રૂપમાં, જેમાં એમનું નામ જળ ભરત હોય છે. જળ ભરત એટલા માટે કારણ કે એકદમ જળ બની જાય છે. એને ખબર હતી કે મેં આગલા જન્મમાં જે ભૂલ કરી છે એ ભૂલ મારે હવે કરવી નથી. એટલે કોઈની સાથે બોલતા નથી, ચૂપ રહે છે અને ખાલી ભગવાનની ભક્તિમાં એમાં જ લાગેલા હોય છે. અને એ જળ ભરતના રૂપમાં પછી એમની મોક્ષ અને મુક્તિ એમને પ્રાપ્ત થાય છે. એટલે કે આ સ્ટોરી આપણે લીધી જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં કીધું કે મરતી વખતે જેવા જેવા ભાવોનું સ્મરણ કરે છે એવો નિશ્ચય એને દેહ મળે છે. તો એ રીતે આપણે આ ભરત મહારાજની સ્ટોરી આપણે કનેક્ટિંગ તરીકે સમજીએ. હવે પછી એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે કે તેથી હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં મારું ચિંતન કરતું રહેવું. એટલે કે જો આપણે પહેલેથી સરસ રીતે આવી રીતે ભગવાનનું ચિંતન કરતા રહીએ તો જ આપણે અંતકાળે ભગવાનનું નામ લઈ શકીએ. આપણે જેમ આપણે માતાજીએ કીધું કે આખી જિંદગી જો ન લીધું હોય તો કેવી રીતે લેવાય, તો એનો બીજો ઉપાય તરીકે એટલે સોલ્યુશન શું કે આપણે આખી જિંદગી આપણે લેવાનું આવી રીતે. એટલે કે એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ અહીંયા સોલ્યુશન રૂપે વર્ણવે છે કે સદા કૃષ્ણ રૂપમાં મારું ચિંતન કરતા રહેવું અને તે સાથે યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. એટલે કે કર્મ તો ક્યારેય છોડવાનું નથી. ભગવાન શ્રી કૃષ્ણ કર્મ ક્યારેય છોડવાનું આપણને ક્યાંય નથી આપણને કીધેલું. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે યુદ્ધ કરવાનું જે તારું આપણે નિત્ય ધર્મ છે અથવા તારો જે સ્વધર્મ છે એ પણ તારે કરવો પડશે. એટલે આનો મતલબ શું એવી રીતે કે ભાઈ અર્જુન યુદ્ધ કરતો હોય અને હે કૃષ્ણ કરીને શું બાણ છોડે, એટલે કે એવી રીતે આપણે લેવાનું નથી લિટરલ મિનિંગ. પણ એનો મતલબ શું છે, જે આપણો સ્વધર્મ હોય, જે આપણું નિયત કર્મ હોય અથવા તો ભગવાને સૂચવેલું જે કર્મ હોય, જે કાંઈ પણ આપણે જેમાં પ્રવૃત્ત થયેલા હોય એ તો આપણે કરવાનું જ છે.
પણ સાથે સાથે આપણે હંમેશા એ બધું કર્મને એટલે બેક ઓફ ધ માઇન્ડ આપણા જે અનકોન્શિયસ માઇન્ડમાં જે કહીએ ને આપણે ભગવાન શ્રી કૃષ્ણને હંમેશા આપણે યાદ રાખવાના છે. ભગવાન શ્રી કૃષ્ણને હંમેશા આપણે ચિંતન કરીને આપણે બધી ચીજોમાં પ્રવૃત્ત થવાનો છે. એ રીતે આપણે મિનિંગ લેવાનો છે. આ રીતે પછી કહે છે કે તારા કાર્યોને મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કર, તો નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે કે જે કાંઈ પણ આપણે કર્મ કરતા હોઈએ બધા આપણે કર્મ અર્પિત કરવાના છે. એના ફળ સ્વરૂપે આપણને જે કૃપા થઈને આપણને ફળ મળે એ ફળને બી આપણે પ્રેમ પૂરો સ્વીકારવાના છે. એનો કોઈ તિરસ્કાર કરવાનો નથી. આ બધી ચીજ આપણે કર્મયોગના 3જા અને 5મા અધ્યાયમાં જાણી ગયા. એટલે કે આવી રીતે ફળને બી આપણે અર્પિત કરવાના છે અથવા સમર્પણ કરવાનું છે અને આવી રીતે આપણા કર્મ કરવાના છે. જો આવી રીતે આપણે એ પ્રમાણે આપણી બુદ્ધિ કેળવશું, એ પ્રમાણે આપણે જ્ઞાન મેળવશું અને ઓર ને ઓર આપણે આધ્યાત્મિક જર્નીમાં પ્રવૃત્ત થશું તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે કે ભગવાનને આપણે પ્રાપ્ત કરવાનો એકદમ એશ્યોરન્સ ગેરંટી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આવી દે છે કે જો આવી રીતે તું કર્મ કરીશ અને આવી રીતે તું મારા બારામાં જ્ઞાન મેળવીશ અને આવી રીતે તું મારું ચિંતન કરીશ. તો પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે કે હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સ્વરૂપે મારું ધ્યાન કરે છે, નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. એટલે કે પેલા શ્લોકમાં આપણને શું પેલા ભગવાને સમજાવ્યું કે મરતી વખતે કેવા કેવા ભાવો અને વિચારો લાવે છે. એના સંદર્ભમાં આપણે ભરત મહારાજની સ્ટોરી લીધી. હવે આ શ્લોકના સંદર્ભમાં બી આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે કન્ટિન્યુઅસલી મારું સ્મરણ કરે છે અને મારામાં જ અવિચળ ભાવથી મારું ધ્યાન ધરે છે તો એને પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રાપ્ત થાય છે. તો આના સંદર્ભમાં બી આપણે અહીંયા અજામિલની આપણે સ્ટોરી લેશું કે જે કન્ટિન્યુઅસલી ભગવાનનું નામ ધરતા હતા. એટલે આપણે અજામિલ કરીને એક બ્રાહ્મણ હતો અને બહુ ઉચ્ચ કોટીના બ્રાહ્મણ હતા. અને ઉચ્ચ કોટીના બ્રાહ્મણ એટલે કે જન્મ દ્વારા નહીં પણ સાથે સાથે કર્મ દ્વારા બી પણ પોતે બ્રાહ્મણ હતા. નો ડાઉટ એ બ્રાહ્મણના પુત્ર તો હતા જ, પણ એમણે કર્મ બી એટલા સારા કરેલા હતા ને એટલે માટે ઉચ્ચ કોટીના બ્રાહ્મણ કહેવાતા હતા. પણ થાય છે શું, એક દિવસ જેમ આપણે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ તો ગમે ત્યારે કાંઈ બી થઈ શકે. આપણે જેમ આના પહેલા બી આપણે એક વિશ્વામિત્રનું બી એક્ઝામ્પલ લીધું તો એ રીતે. તો આ રીતે આપણે અજામિલ સાથે થાય છે. આપણે એક દિવસે આપણે જંગલમાં લાકડા કાપવાની જાય છે અને જંગલમાં જ્યારે લાકડા કાપવા જાય છે ત્યારે એ શું આવું કોઈ દ્રશ્ય જોવે છે આપણે કે ભાઈ પેલા તો શું એને કંઈક ને કંઈક ત્યાં હી હા હા ખી ખી કરીને બધાનો અવાજ આવે છે. એટલે એમ લાગે છે ચાલ ને જોવું તો શું છે. એટલે કે એ આવી રીતે ઝાડની પાછળ જોઈને દ્રશ્ય જોવાની કોશિશ કરે છે. પછી દ્રશ્ય જોવે છે તો કે શું, તો કે ભાઈ એક સ્ત્રી એક પુરુષને આલિંગન કરતી હતી અને એવી રીતે એને બધા એવા અવાજ નહીં સંભળાય છે. હવે જેવું એમણે આ જોયું છે અને એવું એમને ત્રિગુણી માયાનો પ્રભાવ થયો છે. ત્રિગુણી માયા છે ને હંમેશા આવો કોઈક ને કોઈક મોકો જ ગોતતી હોય. જ્યાં આપણે જરાક આપણે લપસણીમાં લપસ્યા નથી અને ત્રિગુણી માયા આપણને ખેંચ્યો નથી. એક ટાઈપનું દલદલ જેવું છે આપણે. એટલે કે એવી રીતે ત્યારે આ જસ્ટ એને ખાલી જોવાની ઈચ્છા થઈ હતી પણ એ જોવામાંથી આખી આપસા પોતે લપસી જાય છે અને એમાં પોતે એ રીતે ગરકાવ થઈ જાય છે. તો આ રીતે જોવે છે. પછી આપણે સ્ત્રીને બોલાવે છે. હવે સ્ત્રી કોણ હતી, તો કે એ ગામની વેશ્યા હતી. આપણે હવે સ્ત્રીને બોલાવે છે કે ભાઈ હું તારી સાથે રહેવા માંગુ છું. સ્ત્રી કે છે કે ભાઈ તું મારી સાથે કેવી રીતે રહી શક, તું તો બ્રાહ્મણ છો, તો વિવાહિત છો, ઘરમાં એમને પોતાની પત્ની બી હતી, બધા હતા, તેમ છતાં બી આ કહે છે કે ના હું તો તને પ્રેમ કરું છું. એટલે કે બધું મોહ માયાના આકર્ષિત થઈને એવી રીતે શરીર સુખ માટે આવો બધો એને પ્રેમ જન્મે છે. તો ગમે તેમ કરીને એ વેશ્યાને મનાવી લે છે અને મનાવીને ઘરમાં લઈ આવે છે. હવે એમના ઘરમાં એના સાથે સાથે મા બાપ બી હતા અજામિલના. ત્યારે એના મા બાપ સૌથી પ્રથમ કહે છે કે ના, આ બધું આપણા ઘરમાં ન ચાલી શકે, કાં તો તું વેશ્યાને રાખ કાં પછી અમે ઘરમાંથી નીકળી જઈએ. ત્યારે અજામિલ પોતે વેશ્યાને ધારણ કરે છે અને એના મા બાપને એને ઘરમાંથી બહાર નીકળવાનું એ પ્રમાણે એ લોકોના મંતવ્ય પ્રમાણે એગ્રી થાય છે અને મા બાપ નીકળી જાય છે અને એ પ્રમાણે બાકીનું જીવન બી લોકો એવી રીતે ગાળે છે. પછી અને અજામિલ લગભગ આપણે 30 વર્ષ જેવી રીતે આ સ્ત્રીને ભોગવે છે અને એના પછી એમની જે પોતાની જે સ્ત્રી હતી ઘરમાં એને પણ એ પોતે બહાર કાઢી નાખે છે. એવી રીતે પોતાના મા બાપને બી કાઢી નાખે છે, પોતાની સ્ત્રીને બી કાઢી નાખે છે અને આ વેશ્યાની સાથે પોતે ઘરમાં રહે છે અને એવી રીતે ભોગવતા ભોગવતા એમને 10 પુત્ર થાય છે. પણ
પૌનાજો થાય છે શું? 10 પુત્રમાંથી જેમનો સૌથી નાનો પુત્ર હોય છે એમનું નામ નારાયણ રાખીએ છીએ આપણે. અને આપણે બધા જાણીએ છીએ કે ભાઈ આપણા જે છેલ્લું સંતાન હોય અથવા જે સૌથી નાનું સંતાન હોય એમાં આપણને નોર્મલી વધારે આપણી પ્રેમ અને માયા આપણા ઉપર એના ઉપર આપણે રહેલી હોય. તો આને શું છે, હંમેશા નારાયણ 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 કરીને આખે એમાં યાદ કરે છે. નારાયણ તે ખાધું, નારાયણ તે પીધું, નારાયણ તે આમ કર્યું, નારાયણ તે આમ કર્યું, નારાયણ દિવસમાં જેમ કે અગણિત વાર આપણે નારાયણ નારાયણ કરીને નામ લે છે. નારાયણ તો ભગવાનનું બી નામ છે આપણે, એટલે કે એવી રીતે આપણે પ્રવૃત્ત થયેલો હતો નારાયણ કરીને નામ લેવામાં. હવે એક અંતકાળ આવે છે. અંતકાળ જ્યારે આવે છે ત્યારે યમરાજના બધા દૂતો આવે છે અને એને લેવા જાય છે. ત્યારે શું છે, રજામીન ત્યારે નારાયણ એટલે કે પોતાના પુત્રને યાદ કરે છે. હવે જેવી રીતે ત્યારે નારાયણ નારાયણ કરીને નામ લે છે ત્યારે સાથે સાથે આપણે કૃષ્ણ દૂતો બી આપણે બધા આવી જાય છે. અને ત્યારે જ્યારે આપણે પથારી વશ હતા અજામિલ, ત્યારે યમદૂતો અને કૃષ્ણ દૂતો બંને વચ્ચે આપણે એક જાતને આપણે કહીએ કે ભાઈ સંઘર્ષ થાય છે અથવા તો ફાઇટિંગ થાય છે કે ભાઈ આ રીતે અમે લોકો આ આત્માને લેવા આવ્યા છીએ કારણ કે આણે આવા પાપ કર્યા છે, મા બાપને કાઢી નાખ્યા, પત્નીને કાઢી નાખી, બધાને એવી રીતે. ત્યારે કૃષ્ણ દૂત બી કહે છે કે ના ભાઈ એમણે તો નારાયણનું નામ લીધેલું છે, મને બોલાવ્યા છે એટલા માટે હું આવ્યો છે. અને ત્યારે યમદૂતો અને કૃષ્ણ દૂતો વચ્ચે એક ધર્મ ઉપર બી સારી એવી ચર્ચા થાય છે. અને આ જે આખો અજામિલની જે સ્ટોરી છે એ હું તો અહીંયા સંક્ષિપ્તમાં લઉં છું, પણ તમે યુટ્યુબ ઉપર જોજો. આનો સરસ મજાનો 1 થી સવા કલાકનો આખો પપેટ શો નો વિડીયો છે. એમાં બધી જ સરસ રીતે વર્ણવેલી છે. ઇવન ભરત મહારાજની સ્ટોરી બી કદાચ આપણને એમાં મળી જાય. અહીંયા તો આપણે ખાલી સંક્ષિપ્તમાં લઉં છું. ત્યારે એવી રીતે કૃષ્ણદૂત અને યમદૂતો વચ્ચે ચર્ચા થાય છે. અને પછી જ્યારે કૃષ્ણદૂતો યમદૂતોને કહે છે કે ના ભાઈ તમે આને નહીં લઈ જઈ શકો, અને એવી રીતે બધા યમદૂતોને ત્યાંથી હટાવી દે છે. અને પછી અજામિલને એના લાઈફમાં બીજો મોકો મળે છે. હવે ત્યારે અજામિલને થાય છે કે મેં કેટલી મોટી ભૂલ કરી. મેં મારા મા બાપને કાઢ્યા, મારી પત્નીને કાઢી, બધાને કાઢી. અને પછી ત્યારે એ હરિદ્વારમાં જઈને ભગવાનનું તપસ્યા કરે છે, ભગવાનની સાધના અને સ્તુતિ કરે છે અને ભગવાનને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. અને લગભગ 6 માસની કઠોર તપસ્યા કરીને ત્યારે બધું એમને સમજાઈ જાય છે. તપસ્યાના અંતે પછી ફરીથી પાછા અજામિલને લેવા કૃષ્ણદૂતો આવે છે અને એમનો મોક્ષ અને મુક્તિ થાય છે. એટલે કે શું છે, આ સ્ટોરી ઉપરથી આપણે નિષ્કર્ષ શું કાઢવાનો છે? એક તો શું, આપણે આજીવન જો આપણે ભગવાન શ્રી કૃષ્ણનું નામ લઈએ, જેમ અજામિલ લેતો હતો, ભલે એના નારાયણના પુત્રના નામે લેતો હતો, નિમિત્ત બીજું કોઈ બન્યું હતું, પણ નામ તો લેતો હતો. એવી જ રીતે આપણે પણ જો એવી રીતે નામ લેતા હોઈએ તો જેમ ગાંધીજીના મુખમાંથી હે રામ નીકળ્યા, આપણા મનમાંથી આવી રીતે નામ નીકળી શકે. એના ફળ સ્વરૂપે આપણે તરત ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્તિ કરી શકીએ મૃત્યુ સમયે બી આપણે. અને બીજી લર્નિંગ શું છે કે આપણને બધાને લાઈફમાં જેમ અજામિલને બીજો મોકો મળ્યો, આપણને પણ આપણી લાઈફમાં છે ને આવા મોકા મળે છે. આપણે શું છે, એ તકને પકડવાની હોય છે, તકને ઝડપવાની હોય છે. ક્યાંક ને ક્યાંક આપણને એવી અંદરથી છે ને અંતરસ્ફુરણા થાય છે. એ અવાજને આપણે કેચ કરવાનો છે, એ અવાજને પકડવાનો છે. એ અંતરસ્ફુરણાને આપણે પકડવાની છે. અને આવી રીતે જે અજામિલને બીજી લાઈફમાં મોકો મળ્યો, એવી રીતે એને જો પકડીને આપણી લાઈફમાં બી આપણે ચેન્જ કરાવી શકીએ અને ચેન્જ લાવીને આપણે એ પ્રમાણે આગળ વધીએ તો આપણને પણ મોક્ષ અને મુક્તિ મળે છે. જે પ્રમાણે અહીંયા અજામિલને એને પોતાની લાઈફને સુધારી અને એને પણ મોક્ષ અને મુક્તિ પ્રાપ્ત થઈ. તો આપણને કહીએ ને કે ભાઈ જાયગા ત્યારથી સવાર, એ આપણા આખા અધ્યાયનો બેઝ અને બધું છે ને આ ઈ જ છે. કે આવી રીતે આપણી લાઈફમાં છે ને આપણે તક ઝડપવાની છે અને કેચ કરી લેવાની છે. અને એ તક ઝડપી અને આપણે આપણી આગળની જે આપણી જિંદગી જે છે એના માટે ભાતું તૈયાર કરવાનું છે. બસ આ રીતે આપણે લીધી સ્ટોરી. હવે પછી 9મા શ્લોકમાં કહે છે કે હવે આપણે કેવી રીતે ભગવાનને ચિંતન કરવું જોઈએ, ભગવાનની પૂજા કરવી જોઈએ, અર્ચના કરવી જોઈએ. આપણને કહે છે ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં, મનુષ્યને જોઈએ કે પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ એટલે કે બધી ચીજોના જ્ઞાતા, બધી ચીજોના જાણકાર, પુરાતન એટલે કે અનાદિકાળથી ચાલ્યા આવે છે, નિયંતા એટલે કે બધી ચીજોના નિયામક કરતા અને બધી ચીજો એમના કંટ્રોલ હેઠળ એટલે કે એ રીતે નિયંતા, લઘુત્તમથી પણ લઘુત્તર, આપણા હૃદયમાં આત્માનો વાસ છે. ઇવન માઇક્રોસ્કોપમાં બી આપણે એને જોઈ ન શકીએ. એટલે કે આવી રીતે લઘુત્તમથી બી લઘુત્તર આ બધું છે, છતાં બી એવી રીતે સર્વના પાલન કરતા, બધાના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા એ જ છે. આપણે એક અધ્યાયમાં ગઈકાલે 7મા અધ્યાયમાં જોયું, મોતીની માળાની જેમ ભગવાન શ્રી કૃષ્ણ બધું ધારણ કરે છે અને બધાને આપણા હિતેચ્છુબી છે, જે આપણે 5મા અધ્યાયના 29મા
શ્લોકમાં જાણ્યા. એટલે કે આપણા બધાના હિતેચ્છુ બી છે, આપણા ધારણ કરતા, પાષણ કરતા, પાલન કરતા બી ઈ જ છે. સમસ્ત ભૌતિક પ્રકૃતિથી પરે, એટલે કે આ જે ભૌતિક પ્રકૃતિને જે ત્રિગુણી માયા છે બધાથી એનાથી પરે છે, આપણે ઉપર છે. અચિંત્ય, અચિંત્ય એટલે કે આપણે બે રીતે લેવાનું છે. સૌ પ્રથમ તો શું કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણના બારામાં આપણે છે ને જેટલું ચિંતન કરીએ ને ઓછું છે આપણે, એટલે કે એ રીતે આપણે અચિંત્ય છે. અને બીજું એ રીતે આપણે લેવાનું છે કે ભાઈ એમનું ચિંતન આપણે જેટલું આપણે કરશું ને એટલું આપણને એનું કોઈ દિવસ સમાપ્ત થવાનું નથી. જેટલું કરશું એટલું આપણને ઓર જાણવા મળશે, ઓર આપણને મળશે. એટલે કે એ રીતે બી આપણે ઇન્ફાઇનાઇટ રૂપમાં આપણે અચિંત્ય લેવાનું છે આપણે. એટલે કે આ બે રીતે આપણે અચિંત્ય છે ભગવાન શ્રી કૃષ્ણ. તથા નિત્ય પુરુષના રૂપમાં, એટલે કે આપણે સાકાર રૂપમાં, નહીં કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં આપણે પૂજવાના નથી અથવા ભક્તિ નથી કરવાની, પણ સાકાર રૂપમાં, પુરુષના રૂપમાં આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે. ડેફિનેટલી આપણે જોઈ ગયા કે સૂર્ય અને ચંદ્રનું તેજ પણ ઈ જ છે, જે આપણે ગઈકાલના અધ્યાયમાં જ જોયું, આપણે 7મા અધ્યાયમાં જ. દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પરે છે. અને દિવ્ય છે એ પણ આપણે જાણી ગયા હતા 4થા અધ્યાયમાં, જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે મારા દિવ્ય પ્રાગટ્યની અને મારા જે દિવ્ય કર્મોની ગતિ જાણી લેશે એ પણ મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે એ પણ દિવ્ય છે આપણે. અને આ ભૌતિક પ્રકૃતિથી પરે છે, એટલે કે ત્રિગુણી માયાથી પરે છે. એટલે કે આ બધા કેરેક્ટર સાથે લઈને, બધી લાક્ષણિકતા સાથે લઈને આપણે ભગવાનની ભક્તિમાં પરોવવાનું છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા ઇનડાયરેક્ટલી આપણને આદેશ આપે છે. એવી રીતે કે મનુષ્યને જોઈએ, એટલે કે આવી રીતે ધીસ ઇઝ ધ નીડ ઓફ ધ અવર, એટલે કે ને કે આવી જ રીતે ભગવાને આપણા મનુષ્ય ભગવાનની ભક્તિ કરવી જોઈએ. એવી જ રીતે આપણે જે બધા દેવી દેવતાઓ છે એ પણ લોકો ભગવાનની ભક્તિ કરતા. બ્રહ્માજી પણ ભગવાનની ભક્તિ કરતા, ઇવન શિવજી પણ છે એ પણ ભગવાનની ભક્તિ કરતા. એકવાર પાર્વતી માતા ભગવાન શિવજીને પૂછે છે કે તમે તો દેવોના દેવ છો, મહાદેવ છો, તો તમે કેમ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરો છો? તો ત્યારે એ પણ કહે છે કે મારા બી ઉપર પણ ભગવાન શ્રી કૃષ્ણ છે અને મારો સ્ત્રોત બી છે. એ રીતે પાર્વતી માતાને સમજાવે છે. પછી હવે 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો આ બધી ચીજ આવી રીતે ભક્તિ કરીએ તો એનું પરિણામ શું આવે? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને પ્રાપ્ત કર્યા પછી મહાપુરુષ કે જેવો ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં, એટલે કે દુઃખાલયમાં, શાશ્વતમ જે આપણે કહીએ છીએ પ્રમાણે, અને કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમને પરમ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. એટલે કે આ જગતમાં મૃત્યુ લોકમાં ફરીથી પાછી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની આપણે તકલીફ ભોગવવી પડતી નથી, જો આવી રીતે આપણે ભગવાનનું ધામ પામી જઈએ તો. અને એવી રીતે ભગવાનને જ્યારે પ્રાપ્ત કરીએ ત્યારે ફરીથી આપણે અહીંયા જન્મ લેતા નથી અને આપણને મોક્ષ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. એટલે કે આ બધું વર્ણવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને અહીંયા 16મા શ્લોકમાં, હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થાય છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનઃધર્મ પામતો નથી. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવવાનું જે શરૂ કરે છે એ આસ્તે આસ્તે પોતાના ધામ ઉપર પહોંચે છે. એટલે કે આ અધ્યાયમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ઘર ક્યાં છે એનું પણ લોકેશન, જ્યોગ્રાફિકલ લોકેશન આપણને સમજાવશે. કે સૌ પ્રથમ તો અહીંયા પહેલા કહે છે કે આપણે બધા લોકો, સર્વોચ્ચ લોકથી લઈને નિમ્નતમ લોક સુધી, બધા લોકોમાં આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની બધી તકલીફો છે. આજ સુધી કોઈ માણસ પોતાને આપણે બધી બીમારોને સંપૂર્ણ રીતે નાબૂદ કરી શકતું નથી, ગમે તેટલું સાયન્સ વધે. અને સાયન્સ મૃત્યુ ઉપર તો કોઈ દી કાબુ મેળવી શકવાનો જ નથી. એટલે કે આ રીતે બધી તકલીફો આપણે રહેવાની છે, બુઢાપો બી આવવાનો છે, એજ ઉપર બી સાયન્સ કોઈ દી કાબુ મેળવી શકવાનો નથી. ગમે તેટલા આપણે મેકઅપ કરી લઈએ કે કાંઈ બી કરી લઈએ તો એ આપણને વાળ કાળા કરી લઈએ કે કાંઈ બી કરી લઈએ તો એ આપણને એજ ઉપર આપણે કાબુ નથી મેળવી શકવાના. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને પછી કહે છે કે જે મારા ધામને પામે છે તે આવતો નથી અહીંયા, એટલે કે પુનઃજન્મ અહીંયા મૃત્યુ લોકમાં લેતો નથી. હવે આના સંદર્ભમાં આપણે 14 લોક જે છે આપણે એ પણ એકવાર જાણી લઈએ કે ક્યાં 14 લોક કહેવાય છે આપણે એ રીતે. તો આપણે અહીંયા જે છે આ ભૂરલોક જે છે આપણે મિડલમાં છે આપણે, એટલે કે આ મૃત્યુલોક આપણે જાણીએ છીએ, 7મો આપણે પ્રમાણે ઉપરથી તમે ગણશો તો 7મો નંબર આવશે. અને નીચે જે બધા 7 લોક છે આપણે પાતાળ લોક ને એવી રીતે બધા આપણે અસુર લોકો આપણે એ રીતે જાણી શકીએ. અને આ ભૂલોકની ઉપર જે બધા લોક છે આપણે સ્વર્ગલોક, બ્રહ્મલોક, ઇન્દ્રલોક, ધ્રુવલોક, એ બધા જે અલગ અલગ જે લોકો આપણે તરીકે ઓળખીએ છીએ એ આ બધા લોકોમાં આપણે આવેલા છે. એટલે કે સત્યલોકથી આપણે શરૂ થાય છે, તપલોક, જનલોક, મહરલોક, સ્વરલોક, ભૂરલોક અને ભૂરલોક. એટલે આ રીતે આપણે 7 લોકી થયા અને નીચેના 7 લોક અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ, જે આપણે 14 લોક, એટલે તમે કાઉન્ટ કરજો, ટોટલ 14 લોક આપણે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે છે. પણ હવે આની ઉપર બી એક ધામ છે જે ભગવાનનું પોતાનું ધામ છે આપણે, એ હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવશે. તો 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે
આ સિવાય એટલે કે કોના સિવાય? તો 14 લોક જે છે ઉચ્ચતરથી લઈને નિમ્નતમ સુધીના જે 14 લોક જે છે એને આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે. અવ્યક્ત એટલે કે શું? જેને આપણે જોઈ શકતા નથી અથવા તો જેનું આપણને ફિઝિકલ એક્ઝિસ્ટન્સ દેખાતું નથી. ઇવન આપણને તો આકાશની ઉપરની જે બધા લોકો આવેલા છે એ પણ આપણે જોઈ શકતા નથી. આપણે પ્રકૃતિ છે જે શાશ્વત છે. શાશ્વત એટલે કે પરમાનન્ટ છે. અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પરે છે. એટલે કે આ વ્યક્ત આપણને જે ભૌતિક પ્રકૃતિ અહીંયા દેખાય છે આપણને ઈ, અને એની ઉપરમાં પણ જે બધા ઉપરના લોકો જે છે એ પણ અવ્યક્ત છે. એટલે કે એનાથી પણ પરે છે. એ પણ 14 લોકથી બી ઉપરમાં છે. એટલે કે તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. એટલે કે એકદમ ટોપ મોસ્ટ હાઈએસ્ટ લેવલમાં છે અને કદાપી નષ્ટ ન થનારી, એટલે કે ક્યારેય નષ્ટ થતી નથી. ઇવન આપણે આ બ્રહ્માજીનું પણ એક આયુષ્ય છે. બ્રહ્માજીના આયુષ્ય પ્રમાણે આપણે આ સૃષ્ટિનો પણ આપણે નાશ થાય છે અને ફરીથી પાછું પુનઃસર્જન થાય છે. પણ આ જે નાશ થવાની અને ફરીથી પુનઃસર્જવાના જે પ્રક્રિયા છે એનાથી પણ ઉપર જે ભગવાન શ્રી કૃષ્ણનું જે ધામ અહીંયા વર્ણવે છે એ ધામ કદાપી નષ્ટ થતું નથી. જ્યારે આ જગતમાંનું બધું જ નષ્ટ થાય છે, એટલે કે જ્યારે બ્રહ્માજીનું પણ આયુષ્ય પૂરું થાય છે અને આ સંપૂર્ણ જગત નષ્ટ પામે છે, ત્યારે પણ તે ભાગ તેમનો તેજ રહે છે. એટલે તે ભાગ એટલે કયો ભાગ? જે ભગવાનનો ધામ છે, ભગવાનનું આપણે કૃષ્ણલોક અથવા વૈકુંઠ લોક જે પ્રમાણે છે અને સનાતન અને સર્વોપરી છે આપણે ધામ એ રીતે. એટલે કે આ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાનું ધામનું આપણને જ્યોગ્રાફિકલ લોકેશન આપે છે. આપણે જેમ કે શું છે, માની લો આપણે એક સિટીમાંથી બીજી સિટીમાં જવું હોય તો આપણે જોઈએ ને કે એનું લોકેશન ને બધું કેવું છે. એ સિટી એટલી હાઈટ ઉપર આવેલું છે, સી લેવલથી કેટલું ઉપર આવેલું છે, એની ત્યાંની વાતાવરણ કેવી છે, એની મોસમ કેવી રહે છે, બધું આપણે નોર્મલી સર્ચ કરતા જોઈએ છીએ આપણે. તો અહીંયા તો આપણે જે લોકમાં જવાનું છે એના બારામાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા પોતાનું જ્યોગ્રાફિકલ લોકેશન આપણને અહીંયા સમજાવે છે એ રીતે. પછી હવે છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 28મા શ્લોકમાં કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી તથા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. આ એક સાથે બહુ સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા બેનિફિટ સમજાવે છે. આ પણ આપણે બહુ સરસ રીતે સમજી લઈએ કે માની લો આપણે જે માણસ ભક્તિની સેવા કરતો હોય એનામાં માની લો એટલું બુદ્ધિ હોય કે ન હોય, જ્ઞાન હોય કે ન હોય, એ બધું આપણે નથી જાણતા, પણ એ સરસ મજાની ભગવાનની ભક્તિમાં પરોવાયેલો રહે છે. અને જે પ્રમાણે કીધું કે નિરંતર મારું ચિંતન કરતો હોય છે, મારું ધ્યાન ધરતો હોય છે, એવી રીતે ભગવાનની ભક્તિમાં પરોવાયેલો છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે વેદાધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. એટલે કે એક બાજુ આવો ભક્ત છે માની લે, અને હવે બીજી બાજુ જે છે આપણે કે જે બહુ સરસ મજાના આપણે પંડિત છે, જ્ઞાની છે, બધું વેદ ધ્યાન કરે છે, તપ કરે છે, અલગ અલગ યજ્ઞો કરે છે, દાન બી આપે છે. તો એને એમ લાગે કે ભાઈ આ માણસ તો આટલું બધું કરે છે, હું તો ખાલી ભગવાનની ભક્તિ કરું છું, તો શું ઓલા માણસને જે બધા બેનિફિટ મળશે, એને આટલા બધા વેદા ધ્યાન કરે છે, આટલું બધું એનું જ્ઞાન છે, ને બધા તપ કરે છે, યજ્ઞ કરે છે, દાન કરે છે, તો એને જે ફળ મળવાનું છે એ ફળ શું મને નહીં મળે? આ ભક્ત એમ વિચારે. તો એના માટે પણ સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ગિફ્ટ આપે છે આપણને કે ભાઈ એ ફળોથી એ વંચિત રહેતો નથી. એટલે કે એ બધા જે માની લો વેદ ધ્યાન કર્યું, યજ્ઞ, તપ, દાન જે કઈ પણ કર્યું, એને જે ફળ મળે છે એ જ બધા ફળ આ ભક્તને ખાલી ભક્તિ કરવાથી મળે છે. એ જ કહે છે કે તે કેવળ ભક્ત કરવાથી જ ફળો પામે છે. એટલે કે કેવળ જો ભક્તિ કરતો હોય તો પણ ઓલાના કમ્પેરિઝનમાં જે એને આટલી મહેનત કરી બધા ફળ મળે છે, એ બધા ફળ આને કેવળ સરસ મજાની ભગવાનની ભક્તિ કરીને પામે છે. અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. ભગવાનનું શ્રી કૃષ્ણનું જે આપણે ધામ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં વર્ણવ્યું એ ધામને પામે છે. અને એ ધામમાં પહોંચ્યા પછી ફરીથી પાછો આ ધામમાં આવતો નથી. એટલે કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની કોઈ તકલીફમાંથી એને પસાર થવું પડતું નથી અને સંપૂર્ણ રીતે મોક્ષ અને મુક્તિ મળી જાય છે. અને ત્યાં સરસ રીતે ભગવાનની ભક્તિમાં પરોવાયેલો રહે છે. તો આ રીતે આપણો અહીંયા 8મો અધ્યાય સંપૂર્ણ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનભયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ. સાના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. પ્રશ્ન કોઈનો?